हाय फ्रेंड्स, नॉलेज विथ क्रम में आपનું हार्दिक स्वागत करूँ છું। आई होप કે જે રિસન્ટલીમાં બિન સચિવાલય એક્ઝામ લેવાની છે એમાં બધાનો પેપર સારા ગયા હશે અને તમે હવે કોમ્પ્યુટર પ્રેક્ટિકલની તૈયારી કરતા હશો તો તમારા માટે ખુશખબર છે કે જે નોલેજ વિથ કરણ એક ચેનલ છે જે આપણી બધાની તૈયારી ચેનલ છે તો એની અંદર હવેથી હું આમાં કોમ્પ્યુટર પ્રેક્ટિકલ એટલે કે એક્સેલ છે, વર્ડ છે, પાવર પોઈન્ટ છે એ બધા જે પ્રેક્ટિકલ એક્ઝામની અંદર પ્રશ્ન પૂછાય છે ને પ્રેક્ટિકલના અને અમુક જે બધા કેવી રીતના ડિઝાઇન આપી કેવી રીતના બધું મેનુનો યુઝ કરો એ બધું તમને આ ચેનલની અંદર ઓનલાઈન વિડીયો દ્વારા હું તમને બતાવીશ। તો જે પણ નવા ફ્રેન્ડ્સ છે આ ચેનલ આવ્યા છે તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, આથી જ્યારે પણ વિડીયો અપલોડ કરું ત્યારે ફટાફટ તમને નોટિફિકેશન મળી જાય અને વિડીયો જોઈ શકો। તો ચાલો આ ફર્સ્ટ વિડીયો છે આપણે બિન સચિવાલય પ્રેક્ટિકલ જે કમ્પ્યુટરની પ્રેક્ટિકલ લેવાનો છે તેના માટે। તો સૌથી પહેલા તો જેની અંદર આપણે ગુજરાતી ટાઈપિંગ અને અંગ્રેજી ટાઈપિંગ આવે। અંગ્રેજી ટાઈપિંગ તો તમે જાતે કરી શકો, તમારે બસ એની અંદર સ્પીડ વધારવાની છે, બાકી તમે સ્પેલિંગ તો કીબોર્ડમાં આપેલ છે એવી રીતના તમારે ટાઈપ કરવાનું હોય છે। પણ ગુજરાતી ટાઈપિંગ હવે તમે કેવી રીતના કરશો એ તમને સૌથી પહેલો આ વિડીયોમાં જણાવીશ। તો સૌથી પહેલા તો તમારે ગુજરાતી ઇનપુટ ઇન્ડિક ઇનપુટ ડાઉનલોડ કરવું પડશે। એ શું છે? એ એક ગુજરાતી ફોન્ટનું સેટઅપ છે કે તમે તમારા લેપટોપની અંદર ડાઉનલોડ કરશો અને પછી તમે ગુજરાતી ટાઈપ કરી શકશો આસાનીથી। જેવી રીતના આપણે વોટ્સએપ દ્વારા ટાઈપ કરીએ છીએ કે હું અહીં છું, કેવી રીતના આપણે ગુજરાતીમાં પણ ટાઈપ કરી શકશું। તો જે બિન સચિવાલયની એક્ઝામની લેવાની છે ત્યાં પણ આવી જ રીતના તમને હશે કે ગૂગલ ટૂલ નહીં હોય, યાદ રાખજો ઘણા પાસે ગૂગલ ટૂલ હશે કે ફટાફટ સજેશન આવતું જશે નીચે અને તમે સિલેક્ટ કરી દેશો, પણ એવું નહીં હોય। ત્યાં ગુજરાતી ઇન્ડિક ઇનપુટથી જ તમારે પ્રેક્ટિકલ કરવાનું હશે, આ મગજમાં બેસાડી લેજો। તો હવે તમારે ગુજરાતી ઇન્ડિક ઇનપુટ ડાઉનલોડ કેવી રીતના કરવું? તો આ એક વેબસાઇટ છે, ભાષા ઇન્ડિયા નામની એક વેબસાઇટ છે, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ એટલે તમને આ પેજ ખુલી જશે। હવે તમારે આમાંથી ડાઉનલોડ ક્યું કરવાનું છે એ તમને કન્ફ્યુઝ થતું હશે। તો સૌથી પહેલા તમારી ઓપરેટિંગ સિસ્ટમ જોવાની છે કે 32 બીટની છે કે 64 બીટની, એ તમને ક્યાંથી ખ્યાલ પડશે? તો ચાલો એ તમને જણાવી દઉં। સૌથી પહેલા માય કમ્પ્યુટરમાં જવાનું, માય કમ્પ્યુટર ઓપન થઈ ગયું પછી શું કરવાનું? પ્રોપર્ટી, રાઈટ ક્લિક પ્રોપર્ટી કરવાની જોવાની, પછી તમને દેખાતું હોય છે જો 64 બીટ ઓપરેટિંગ સિસ્ટમ, અત્યારે મારી સિસ્ટમ છે વિન્ડો 10 છે, તમારે એ જોવાનું છે કે તમારી ઓપરેટિંગ સિસ્ટમ કઈ છે, 7 છે, 8 છે, 10 છે, એનાથી કોઈ મતલબ નહીં। અત્યારે મારી સિસ્ટમ છે 64 બીટ, તમારી સિસ્ટમ 64 બીટ અથવા તો 32 બીટની હશે। તો ચાલો હવે મારે અહીંથી 64 બીટનું સેટઅપ ડાઉનલોડ કરવું જોશે। હવે ઇન્ડિક ઇનપુટ 3 કરું કે ઇન્ડિક ઇનપુટ 2 એક ખ્યાલ નહીં પડે। તો એમાં શું કરવાનું છે? જો વિન્ડોઝ 8 માટે છે ઇન્ડિક ઇનપુટ 3, વિન્ડો 7 માટે છે ઇન્ડિક ઇનપુટ 2, પણ હું તમને એક સજેસ્ટ કરું કે તમારે ઇન્ડિક ઇનપુટ 2 ડાઉનલોડ કરજો વિન્ડોઝ 7નું, એ બધાની અંદર હાલી જશે। તમારે અગર વિન્ડો 8 હશે તો પણ ચાલશે, વિન્ડો 7 હશે તો પણ ચાલશે અને વિન્ડો 10 હશે તો પણ ચાલશે। એટલે કે ઇન્ડિક ઇનપુટ 2 ડાઉનલોડ કરી લેજો, આ ડાઉનલોડ બટન ઉપર ક્લિક કરજો એટલે જો તમારે આગળ 32 બીટનું હોય તો આ કોલમ છે ને 7 બીટનું હોય તો આ કોલમ છે। ડાઉનલોડ ઉપર ક્લિક કરજો, ગુજરાતી ભાષા અહીં ડાઉનલોડ કરી દેવાનું છે એટલે કે ઓટોમેટિક ડાઉનલોડ થઈ જશે। પછી સેટઅપ ઇન્સ્ટોલ થશે, ત્યાં તમારે ડબલ ક્લિક કરી અને સેટઅપ ઇન્સ્ટોલ કરી લેવાનું છે। આ કામ તમારું તો થઈ ગયું। પછી શું કરવાનું છે? ઓપન વર્ડ કરવાનું છે, ગમે તે ઓપન વર્ડ સર્ચમાં જઈ વી લખો એટલે માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડ 2007, અને જ્યાં બિન સચિવાલય પ્રેક્ટિકલ એક્ઝામ લેવાશે એ ફ્રેન્ડ્સ MS ઓફિસ 2007માં જ લેવાશે। ઘણા આગળ જે લેટેસ્ટ હશે 2010નું, પણ એમાં પ્રેક્ટિસ ના કરતા
કેમ કે ત્યાં તમારે એક્ઝામ લેવાશે એ બધું MS ઓફિસ 2007 માં, એટલે કે બધા ઓપ્શન 7 માં હોય એ જ પ્રમાણે હશે, પણ જે 10 માં છે એ બધું અલગ થઈ ગયું હશે, એટલે કે ઓવરવ્યુ બધું અલગ થઈ ગયું. જો તમે 2007 ની અંદર પ્રેક્ટિસ કરો તો બેસ્ટ. તો હવે થઈ ગયું ઓપન વર્ડ. હવે તમારે અંદર ગુજરાતી ટાઈપ કરવું. ઘણા ફ્રેન્ડ્સ અહીંથી બધા સિલેક્ટ કરશે શ્રુતિ ફોન્ટ. અહીંથી તમારે સિલેક્ટ નથી કરવાના. કરવાનું શું છે, તમારા કીબોર્ડની અંદર અલ્ટર અને શિફ્ટ આપેલી હશે. જો તમને ઓન કીબોર્ડમાં બતાવી દઉં, જ્યાં આ અલ્ટર અને શિફ્ટ આ બંને એક સાથે પ્રેસ કરજો, એટલે કે નીચે અહીં તમને ઈ દેખાતો હશે. તમે નીચે જોઈ શકો છો ઈ દેખાય છે. ત્યાં GUJ લખેલ આવશે. અલ્ટર પ્લસ શિફ્ટ દેખાય છે. GUI2 એટલે કે ગુજરાતી ઇન્ડિક ઇનપુટ 2 બાજુ. હવે તમારે શું, હવે અત્યારે જો લખાય છે ઓકે. હવે તમારે કેવી રીતના ટાઈપ કરવું, કે કયા અક્ષર લખવાથી શું ટાઈપ થશે. તો સૌથી પહેલા તો આની અંદર ઘણા બધા કીબોર્ડ છે. તમે બાજુમાં એરો હશે ત્યાં ક્લિક કરશો એટલે આ બધા ઓપ્શન ખુલી જશે. કીબોર્ડ નામનું તમારે કયું સિલેક્ટ કરવાનું છે, તમારે સિલેક્ટ કરવાનું છે ગુજરાતી ટ્રાન્સલિટરેશન. સૌથી પહેલું છે ગુજરાતી ટ્રાન્સલિટરેશન, એ સિલેક્ટ કરવાનું છે. એ બેસ્ટ છે કે તમે જે બોલો છો આપણે રેગ્યુલર ભાષાની અંદર વોટ્સએપમાં એવી રીતના લખાતું જશે. બાકી બધા ડિફિકલ્ટ છે, તો એ સિલેક્ટ કરી લેજો. ત્યાં પણ જે એક્ઝામ લેવાશે તે આવી જ રીતના હશે. અને જેને પણ તમે ટાઈપ કરો છો, જેવી કે જો આ મેં આવી રીતના ટાઈપ કર્યું છે, પણ મારે નીચે સજેશન આવતું નથી. એટલે કે કયો અક્ષર ટાઈપ કરવાથી શું થશે એ સજેશન જોતું હોય તો પાછું જવાનું એની અંદર, પછી ઓન ધ ફ્લાય હેલ્પ. અને એક વાત તમને કહી દો કે આની અંદર તમે જ્યારે પણ ટાઈપ કરો ને, વર્ડની અંદર ટાઈપ કરો ગુજરાતી, ત્યારે કેપ્સ લોક મહેરબાની કરીને ઓફ કરી દેજો. નકર તમે લખશો શું ને લખાશે શું એવું બધું થશે. પછી કહેશો કે સરે તો આમ કીધું તું ને હવે આવું લખાતું નથી આપણે જે બોલીએ એ પ્રમાણે. તો કેપ્સ લોક આપણે ઓફ કરી દેવાની છે. હવે ચાલો, હવે આની અંદર આપણે લખશું કેમ, ખ્યાલ પડી ગયું ને કે શોર્ટકટ કઈ છે. અલ્ટર શિફ્ટ બંને દાબશો એટલે નીચે GUI2 એવું લખીને આવી જશે. કીબોર્ડ સિલેક્ટ કરી લેવાનું છે ગુજરાતી ટ્રાન્સલિટરેશન. હવે ચાલો, હવે કેવી રીતના લખવાનું. હવે તમારે કયા અક્ષર લખવાથી શું થશે એની હેલ્પ જોતી હોય તો પાછું એ એરા દરમિયાન જવાનું છે. હવે નીચે હશે હેલ્પ, હેલ્પ ઉપર ક્લિક કરજો એટલે આવું બધું આવી જાય. તેની જો ગુજરાતી ઇન્ડિક ઇનપુટ 2 યુઝર ગાઈડ છે બધું. આપણે નીચે સ્ક્રોલ કરતા જઈશું. આ તો મેં તમને બધું કીધું છે કે આ સિલેક્ટ કરવાનું છે ગુજરાતી. ચાલો, આ તમારા માટે મોસ્ટ આઈએમપી છે. હવે જો તમારે ક લખવો છે તો શું ટાઈપ કરવાનું, KA. શું કરવાનું છે ટાઈપ, KA. પછી ખ લખવો છે, જો KA તમે કરશો ને એટલે CA પણ આવશે, QA પણ આવશે અને KA પણ આપણા માટે KA જ બેસ્ટ છે. પછી ખ ટાઈપ કરવો છે, આવું બે જ અક્ષરમાં હશે કે તમે અલગ અલગથી કરી શકશો. ખ ટાઈપ કરવો છે તો KHA. ગ ટાઈપ કરવો છે તો GA લખશો. ઘ ટાઈપ કરવો છે તો GHA. પછી છ ટાઈપ કરવો છે તો CHA. શું ચ ટાઈપ કરવો છે ને તમે CHA લખશો. હવે છ ટાઈપ કરવો છે તો શું લખવાનું છે, યાદ રાખજો CHH. શું લખવાનું છે, CHH લખવાનું છે. આ બધા થોડા તમે પ્રેક્ટિકલ કરશો ને એટલે આરામથી તમને ઓટોમેટિક તમારી સ્પીડ પણ વધી જશે અને ઓટોમેટિક યાદ પણ આવતા જશે કે આ અક્ષર મારે ટાઈપ કરવું છે તો હું કેવી રીતના લખું. જે એ લખવો છે, જ લખવો છે તો શું ટાઈપ કરવાનું, JA. ઝ લખવો છે
તો JHA લખવાનું. શું લખવાનું છે? JHA. યાદ રાખજો, જ માટે JA છે ને જ માટે JHA છે. પછી ટ. જો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ને, આમાં 3 થી 4 અક્ષર છે. ક્યાં ક્યાં એ તમને જણાવું. જો તમારે TA લખવો છે તો ટમાં શું આવશે? કેપિટલ T આવશે. સૌથી પહેલો અક્ષર છે ને, તમે કેપિટલ કેવી રીતના કરશો? ત્યારે કેપ્સ લોક ઓન કરવા નહીં જવાનું. શિફ્ટ દાબવાની, અને જે તમારે અક્ષર લખો છે, અત્યારે તો આપણે કેપ્સ લોક ઓફ છે એટલે બધા અક્ષર સ્મોલમાં લખાશે. પણ તમારે એક અક્ષર સૌથી પહેલો કેપિટલ લખવો હોય તો કેપ્સ લોક ઓન નહીં કરવાની. એની શોર્ટકટ કી છે શિફ્ટ, અને જે પણ તમારે અક્ષર કેપિટલમાં લખવો છે એ પ્રેસ કરવાનો, ઓટોમેટિક કેપિટલમાં એ અક્ષર લખાઈ જશે. એટલે યાદ રાખજો, ટ માટે પેલો T કેપિટલ આવશે. પછી ત. જો હવે ટ માટે તમને એમ થશે કે T શા માટે કેપિટલ આપ્યો? આ ડિફરન્ટ કરવા માટે. ત લખવું હોય તો આપણે TA જેવી રીતના લખીએ એવી રીતના, પણ કેપિટલ કેમ આવશે? ટમાં. હવે યાદ રહે, ઠમાં શું લખવાનું છે? જો તમે THA સ્મોલ લખશો તો થ લખાશે, ને સૌથી પહેલો અક્ષર T કેપિટલ લખશો ને એટલે ઠ લખાશે. આ બે ડિફરન્ટ કરવા હાટું કેપિટલ સ્મોલ કરવા પડે ને ફ્રેન્ડ્સ. નકર જો તમારે ઠ લખવો છે તો તમે સ્મોલમાં બધું લખશો એટલે THA તો થ લખાશે. પણ તમારે ઠ લખવો છે તો પેલો કેપિટલ T કરવાનો છે. પછી ડ લખવા માટે સૌથી પહેલો કેપિટલ D કેપિટલ આવશે, પછી A. મને દ લખવા માટે સ્મોલ DA. ઢ લખવા માટે પેલો કેપિટલ DHA, D કેપિટલ કરવાનો ને HA. પછી ધ લખવો હોય તો DHA બધું સ્મોલ. ને હણ લખવા માટે કેપિટલ N લખવો પડશે, NA. ને ન લખવા માટે શું કરવું પડશે? NS બધા સ્મોલ. બસ જો આ જ હતું આપણે આ ડિફિકલ્ટ, એટલું જ. બાકી બધું પરફેક્ટ છે, બધું સહેલું છે. આ તમારે ડિફરન્ટ થોડો યાદ રાખવાનું છે કે T લખવા માટે ટ લખવા માટે કેપિટલ T આવશે ને TA આવશે, ને ત લખવા માટે સ્મોલ T આવશે. તો કેપિટલ કેમ આવશે? ટ, ઠ, ડ, ઢ ને હણ. આની અંદર કેપિટલ આવશે પેલો અક્ષર. બસ આ યાદ રાખજો. પછી પ લખવા માટે PA આવશે. ફ લખવા માટે બે અક્ષર છે, PHA પણ લખી શકશો અથવા તો FA સ્મોલમાં બંને લખી શકશો. બ લખવા માટે BA, ભ લખવા માટે BHA, મ લખવા માટે MA, ય લખવા માટે YA. પછી ર લખવો તો RA, લ લખવો હોય તો જો આની અંદર એક ડિફરન્ટ છે. હવે તમારે લ લખવો છે તો LA સ્મોલ લખશો, પણ તમારે અડ લખવો છે તો અડમાં શું આવશે? કેપિટલ L લખવો જોશે. શું લખવું જોશે? કેપિટલ L. યાદ રાખજો, કેપિટલ LA લખશો એટલે અડ લખાશે, અને સ્મોલમાં LA લખશો એટલે લ લખાશે. પછી વ માટે બે અક્ષર છે, VA ને WA બે હશે. હવે આમાં એક ધ્યાન રાખજો કે આમાંથી શું લખાશે. યાદ રાખજો, જો તમારે શરણાઈનો સ કરવો છે, શરણાઈનો સ કરવા માટે SHA એટલે બધા સ્મોલ જ આવશે. SHA શરણાઈનો સ થશે. શ ફાડિયો કરવો છે તો એમાં શું આવશે? કેપિટલ S આવશે. યાદ રાખજો, સ ફાડિયો કરવો છે તેમાં કેપિટલ S આવશે. શરણાઈનો કરવો હોય તો SHA બધા સ્મોલ, સ ફાડિયો કરવો હોય તો કેપિટલ SHA. પછી ખાલી સસલાનો કરવો છે તો SA જ આવશે. બસ. હ માટે HA, ક્ષ માટે શું આવશે? યાદ રાખજો, ક્ષ માટે આપણે KSHA એમાં શ કેવો આવશે? S કેવો આવશે? S આવશે કેપિટલ. યાદ રાખજો, ક્ષ ની અંદર શું આવશે? ક્ષ લખવો છે તો KSHA, પણ S કેવો? કેપિટલ. ત્ર માટે તો TRA, જ્ઞ માટે GYA આવશે. શું આવશે? જ્ઞ કરવો છે ને તો તમારે GYA, પણ G કેવો? કેપિટલ. તો ઘણા બધા આ તો તમને પહેલી ફેર તમે જોતા હશો ને, તમે કોઈ દી ગુજરાતી ટાઈપ નહીં કર્યું હોય એટલે તમને થોડુંક ડિફિકલ્ટ લાગશે
કે કેમાં કેપિટલ આવે કેમાં સ્મોલ આવશે, પણ ફ્રેન્ડ્સ ઘણું ઇઝી છે. તમને અત્યારે ડિફિકલ્ટ લાગશે પણ ઘણું ઇઝી છે. 1-2 દિવસ ટાઈપ કરજો, યાદ રાખવાની કોશિશ કરજો કેમાં કેપિટલ આવે કેમાં સ્મોલ આવે, પછી ઓટોમેટિક તમે અક્ષર જોશો એટલે તમારો કીબોર્ડ ઉપર ઓટોમેટિક ટાઈપ થઈ જશે. થોડી આમાં પ્રેક્ટિસની જરૂર છે બસ. ગુજરાતી ટાઈપિંગમાં, ઇંગ્લિશ ટાઈપિંગમાં તો તમને ખ્યાલ જ છે કે જે કીબોર્ડ હોય એવી રીતના આપણે ટાઈપ કરવાનું છે. આથી આ વ્યંજનની વાત. હવે આપણે જોઈએ સ્વર. સ્વર કેવી રીતના, એમાં તો બહુ સહેલું છે. અ લખવા માટે સ્મોલ અ લખવા માટે એક જ મિનિટ આપણે જોઈ લઈએ અહીંથી. ચાલો, અ લખવા માટે સ્મોલ એ, બધામાં સ્મોલ જ આવશે. જેમાં કેપિટલ આવશે એમાં તમે કહી દઈ. આ લખવા માટે ડબલ એ. ઈ જો આ છે ઈ કેવું છે, ઈ છે હસ્વ. કેવો છે? હસ્વ. ઈ માટે આઈ આવશે. હસ્વ ઈ માટે શું આવશે? આઈ. ને દીર્ઘ ઈ, દીર્ઘ ઈ કરવો હોય તો ડબલ ઈ પણ કરી શકો ને ડબલ આઈ પણ કરી શકો. હવે તમારે જો આ જે ડબલ ડબલ છે ને એમાંથી ફ્રેન્ડ્સ તમારે એક જ કોપડી રાખવાનું છે કે આ આવશે એટલે કે હું આ ટાઈપ કરી. બે યાદ નથી રાખવાના કે ડબલ ઈ થી દીર્ઘ ઈ થશે અને ડબલ આઈ થી પણ દીર્ઘ ઈ થશે. તમારે એક જ કોપડી રાખવાનું છે કે મારે જે દીર્ઘ ઈ આવે ત્યારે ડબલ ઈ જ કરી અથવા તો ડબલ આઈ જ કરી. બસ બે યાદ ન રાખતા. પછી ઉ માટે જે હસ્વ ઉ છે એના માટે ખાલી યુ, અને દીર્ઘ યુ છે તો એના માટે ડબલ ઓ પણ આવશે, ડબલ યુ પણ આવશે ને કેપિટલ યુ પણ આવશે. મારા અંદાજ મુજબ તમારે ડબલ ઓ અથવા તો ડબલ યુ એવું યાદ રાખવાનું. પછી જો આ સેલો છે કે તમારે રૂ કરવો છે. રૂ કરવો તો ઘણા ફ્રેન્ડ્સ શું કરશે, આર ડબલ યુ કરશે. એવું નથી કરવાનું. તમારે બસ ખાલી કેપિટલ આર જ કરવાનો છે. શું કરવાનું છે? ખાલી કેપિટલ આર એટલે કે રૂ થઈ જશે. પછી એ કરવા માટે ઈ. જો આ એ છે ને ફ્રેન્ડ્સ, જો આ એ નથી, આ એ નથી. જો કેવી રીતના છે લીટો, કેવી રીતના જો આવી રીતના લીટો છે ઊંધો, ત્યારે તમે શું એ નો ટાઈપ કરતા. ઘણા ફ્રેન્ડ્સે શું કે ફકરો આપ્યો હશે, જયંતિ તમારે જે જોવા વાળા હશે ને એ આવું જ જોશે કે જો આવો અમે અક્ષર આપ્યો છે એની એક શું એ કર્યો છે કે ઉપર ઊંધો લીટો કર્યો છે એ જોશે. એ તમારું બધાથી અલગ તમે કરી શકશો. તો જો જ્યારે આવો એ આવે ને ત્યારે કેપિટલ એ તમારે કરવાનું. શું કરવાનું? કેપિટલ એ. ને એ આવે તો ઈ કરવાનો છે, ને આવી રીતના ઊંધો એ કરવાનો આવે ને લીટો ઉપર, ત્યારે તમારે કેપિટલ એ કરજો. પછી અઈ કરવા માટે એ આઈ, ઓ કરવા માટે ઓ, ને આવી રીતના જો ઓ ની ઉપર કેવું છે, ઓ ની ઉપર પણ એક ઊંધો લીટો છે, એને પણ શું કરવાનું છે? કેપિટલ ઓ કરવાનું છે. સાદો ઓ કરવો છે તો સ્મોલ એ. આવી રીતના ઉપર ઊંધો લીટો આપેલો છે તો એને કેપિટલ ઓ કરવાનો છે. એ મને ખ્યાલ નથી એટલા માટે હું બોલું છું. મને એનો આન્સર ખબર નથી કે એને શું કહેવાય છે ફ્રેન્ડ્સ. મને ખબર હશે એટલી જ હું તમને બધી વસ્તુ જણાવીશ. ચાલો, કે કેપિટલ ઓ કરશો એટલે કે આવી રીતના લખાઈ જશે. અને ઓ કરવા માટે એ યુ. બસ આમાં 1-2 અક્ષર યાદ રાખવાની જરૂર હતી તમારે. આર એટલે કેપિટલ આર કરશો એટલે કે રૂ થઈ જાય છે. ડબલ ઓ કરશો એટલે દીર્ઘ યુ થઈ જશે. એવી રીતના કેપિટલ એ કરશો એટલે કે એની માટે જે ઊંધો લીટો થઈ જશે, અને ઓ ની માથે ઊંધો લીટો કરવો હોય તો કેપિટલ ઓ. આવું નિર્ણાયક જોશે કે તમે આ કર્યું છે કે નહીં. બધા કરી જો સાદું તો બધે લખશે, પણ જે જોવાનું છે એ આ જ નિર્ણાયક જોશે. એટલે તમને પૂરેપૂરા માર્ક મળી જશે. આમાં થોડી યાદ રાખજો આવું બધું. તો સમજાઈ ગયું બધું કે શું છે આ બારાક્ષરી કેવી રીતના લખવાની છે, વ્યંજન ને એ બધું. કલમ ખડીયો, સોરી બારાક્ષરી શું કલમ ખડીયો. તો ચાલો, સૌથી પહેલા આ બધું શીખવું ખૂબ જ આવશ્યક છે ફ્રેન્ડ્સ. અને આપણે ક્લોઝ કરી દઈએ.
અહીંથી તમે ઇન્સ્ટોલ કરશો એટલે કે હેલ્પ ઉપરથી તમને ખુલી જશે, હેલ્પ ઉપર ક્લિક કરશો એટલે ખુલી જશે। હવે તમને એક વાત કહું કે તમે ખાલી જો આપણે શું ક કેવી રીતે લખાશે કે એ, તો તમે કે એ કરશો એટલે કા લખાશે। શા માટે? કેમ કે અત્યારે તમારે એક જ તમે અક્ષર લખ્યો છે, તો જો તમારે પેલો અક્ષર ક લખવો છે ને તો તમે ખાલી કે જ દાબજો। પછી જો તમારે જાણે કે મારું નામ લખવું છે કરણ, તો તમે KARAN લખજો। ખબર પડી? જો કરણ લખવું છે તો કરણ આવી રીતે લખાશે KARAN। છેલ્લો અક્ષર છે ને તમારે ન લખવો છે તો એ ના કરતા। જો હું તો પાછું કહું KARAN કર ના થઈ ગયું। હવે તમે સ્પેસ આપશો એટલે કે ના રહેશે। જે છેલ્લો અક્ષર છે ને એને તમારે એ નહીં લગાડવાનો। ખ્યાલ પડી ગઈ છે? તમે એક અક્ષર લખશો એટલે મેં તમને કીધું કે એ થી શું થશે? ક લખાશે। પણ તમારે જાણે કે એક અક્ષર લખવો છે ને તો કા લખાશે। પછી તમે જાણે કે આખો શબ્દ લખવો છે કરણ, તો KARAN, તો ઓટોમેટિકલી લઈ લેશે। KA બરાબર ક લેશે, RA બરાબર ર લેશે ને N બરાબર ન લેશે। હવે તમારે જો આની આગળ પણ ગમે તે લખવું છે તો NARAHA ઓટોમેટિકલી લખાતું જશે। અને હું મારો મતલબ તો તમને ખ્યાલ પડી ગયો છે કે કેવી રીતે હું તમને કહું છું કે પેલો અક્ષર જ્યારે લખવો હોય ને તમે એક જ અક્ષર ત્યારે અડધો લખવાનો। કે ક લખવું છે તો ક જ લખવાનું, પણ તમારે એક અક્ષર તો ટાઈપ કરવાનો હશે જ નહીં ક્યાંય। તો જેવી રીતના KARAN, જો કારણ લખવું છે તો KAARAN કેપિટલ N। ખ્યાલ આવી? જો કેપિટલ N થી સ્મોલ n કરશો એટલે કે ન લખાશે, ને કેપિટલ N કરશો એટલે કે હણ લખાશે। હવે છેલ્લે હું તમને એમ નહીં લખી, કેપિટલ N નહીં લખી, નકર તો કારણા થઈ જશે ને। તો આવી રીતે તમે ટાઈપ કરશો એટલે તમને ઓટોમેટિક બધી ખ્યાલ પડતો જશે કે હું આવી રીતના લખું તો આવી રીતના થાય છે। એટલે એવી રીતના તમારે પ્રેક્ટિસ તો ફ્રેન્ડ્સ આની કરી જોશે, એટલે તમારી આરામથી ગુજરાતી પણ ટાઈપિંગની અંદર બધું થઈ જાય છે। અને જે MS વર્ડ છે, હવે આપણે આગલા વિડીયોની અંદર હું તમને MS વર્ડના બધા એને ફોર્મેટિંગ બારમાં શું આવે છે, મેનુ બારમાં શું છે, એ બધું પણ તમને અહીંયા પૂછી શકે છે। તો એનો બધો ઓવરવ્યૂ વર્ડનો, માઇક્રોસોફ્ટ વર્ડનો આખો ઓવરવ્યૂ તમને આ બીજા વિડીયોની અંદર જણાવીશ। આ થયું ગુજરાતી અંદર તમારે શું કેવી રીતના ટાઈપ કરવું, કેવી રીતના સેટઅપ તૈયાર કરવું, કેવી રીતના ડાઉનલોડ કરવું, અને તમને જે વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, ત્યાંથી તમે વિડીયો જે ગુજરાતી ઇન્ડિક ઇનપુટ ડાઉનલોડ કરી લેજો। તો ફ્રેન્ડ્સ આ થયો આપણો પહેલો વિડીયો। તો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ એક મારી મહેનત અને સારી તમને લાગી હોય તો વિડીયોને લાઈક કરી આપો। જે નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, આથી જ્યારે પણ વિડીયો અપલોડ કરું ત્યારે ફટાફટ તમારી મોબાઈલની અંદર નોટિફિકેશન આવી જાય ને તરત વિડીયો જોઈ શકો। અને કોઈ પણ ક્વેશ્ચન છે પ્રેક્ટિકલને લગતો કે કોમ્પ્યુટરને લગતો તો પ્લીઝ કોમેન્ટ બોક્સ તમારા માટે છે, કોમેન્ટ કરો, હું તમને જરૂર રિપ્લાય આપીશ। તો થેન્ક યુ સો મચ વિડીયો જોવા માટે।